એક્યુપ્રેશર આયુર્વેદિક વેદ ડિંડોલી ઓમનગર સુરત રૂડાભાઈ મોબાઈલ નંબર 9727008282. હું કહેતા ઘનશ્યામ બાપુ આ પગ મને એટલો ફાટતો ને તો ઊભો નથી થઈ શકતો. હા હા કમરમાંથી હા ઊભો થયો ને ઉઈ જતો પાછળ. હા એટલે હવે સારું છે. કેટલા દિવસ છે આપણે? અઠવાડિયું 10 દિવસ છે ને? હા બરાબર. તમે હું આગળ કહેતા ખાંસીનું કેવી ખાંસી આવતી? ઉતરા પછી 12 મહિના નો મટે. પછી તમારી દવા લીધી ત્રીજે દી ઠણકુ બંધ થઈ ગયો. હા શું કે હા પછી દવા બંધ થઈ શેઠાણી? હા બંધ થઈ જાય. ઈશ્વરી ગતિ છે એ ઈશ્વરી ગતિ જ રે. તમે હાજા ચા એટલે એને લઈને આવ્યા ને બસ અમારો એ જ રૂલ છે. આવ્યા હતા એકનો હાવ રેડી થઈ ગયા. ખંભા ફાટતા હતા. એ તો હાવ રેડી અને 14 વર્ષ ફાટતા હતા. ઓહો નો પેન કિલર નો સ્ટીરોઇડ હો લેખિતમાં આપું. સાબિત કરી દો મારી દવામાં. દવા મોંઘી થાય થોડી પણ આડેધડ નહીં. આવ્યા એટલે હોરી નાખવા એવું નહીં. રોગની જે ક્ષમતા છે રોગીની જે તાસીર છે એ પ્રમાણે પણ રિપોર્ટના પૈસા સારા થઈ જાય એમ કે લોકો. 100,000 નો એમઆરઆઈ થાય. આ 100,000 માં એમઆરઆઈ 8 દિનની દવા આવે એટલે કામ પતે. એમઆરઆઈ કરાવ્યો હતો મોટો. એમઆરઆઈ વાળા જ કેસ છે. આ જો એમઆરઆઈ 100,000 નું મટી ગયું.